जी माताजी मित्रों, राम राम बधाई ने। आई होप के आप बधाई मजा में हशो। माताजी हमनु हारू करे अने हमने हाजा नरवा राखे एवी शुभेच्छा आपूं छूं। तो आज जो आपणे मांडवीवाळा खेतर आवी गया छी, मांडवीमां जाडवा थई गया छे एटले जाडवा लेवानुं कामकाज आज तो करवानुं छे। मांडवी आ बाजु थोड़ी गुनबळी छे, बाकी आम तो आगळ हारी छे एटले। અને માંડવીમાં દવા પણ સાટવાની છે, જો માંડવીમાં થોડાક પાંદડા હું તમને દેખાડું, આમાં દેખાય તો ફોનમાં, જો આ ઈવેળું ખાય છે પાંદડા, જો આમાં જો આ બધા કાણા કાણા રહ્યા એટલે આ જો પાંદડા આમાં દેખાય છે, આમાં જો ઈવેળું ખાઈ ગઈ છે, દેખાતું છે ફોનમાં જો। તો આપણે માંડવીમાં દવા સાટવાની છે આજે, દવા સાટવાની ને ઝાડવા મેં તો જો કે હું તો દવા નહીં સાડતી એટલે મારે તો જો ઝાડવા લેવાના છે। આમાં મોટા મોટા ઘણા ઝાડવા થઈ ગયા છે, પાણી વાળું ત્યારે લીધા હતા, પણ પછી તે દી મહેમાન આવી ગયા એટલે બહુ ઝાડવા લેવાના નહોતા એટલે રહી ગયા હતા। એટલે હવે આમાં ઝાડવાનું કામકાજ એ કરવાનું છે, અને પાણી તો પછી વાળવાનું છે, પાણી વાળવાનું, પણ પહેલાં દવા છાંટવાની અને ઝાડવા લેવાના એટલું કામ છે। અને આ બાજુ જો અમારે ઝાડવા મસ્ત મસ્ત થઈ ગયા છે, આ બાજુ બધા ઝાડવા આ પહેલાં બતાડ્યા હતા, જો સામે આ રોપડો દેખાય ને ઓડો, આ જો આ દેખાય, આ હળદરનો છે, જો ઝૂંપડીમાં સણ નખાઈ ગઈ છે અને સીકલાય પણ આવીને જો સરવા મીણા છે। આજ ઘઉંની કણકી લાવ્યા છે, આજ ચોખા થોડા છે, ઘઉં છે આજ દાદા, જો અમારે માંડવીમાં ખડ લેવાનું કામકાજ તો શરૂ છે, પણ હારે દવા સાટવાનું કામ શરૂ છે, જો દવા મારે જેટ સાટે છે અને હું માંડવીમાં ખડ લઉં છું। આજ તો માંડવીમાં ત્રણ ત્રણ જણા કામ, નોખું નોખું ત્રણ સિવાય આવ્યા છે, ત્રણેય નોખું નોખું કામ કરવી છે। અને પાણી જો યાર સામે દેખાય છે એટલે પાણી ચાલુ થઈ ગયું છે, અને એ ગયા છે ઠુકડા ખેતર, ના કપા કાલ અધૂરો રહી ગયો હતો તો એ કપા પાવા આવી ગયા છે, એટલે અમે ત્રણ જણા અહીંયા કામ કરવી છે। અને હું જો ઝાડવા લઉં છું માંડવીમાં, એટલે મારે ઝાડવા લેવાનું કામકાજ કરવાનું છે, હરેશભાઈને દવા છાંટવાની છે, અને વસના મમ્મીને પાણી વાળવાનું છે, તો ત્રણેયને જો મારે નોખું નોખું કામ કરવાનું છે, એ પાણી વાળે છે, અને હું જો ઝાડવા લેવાનું શરૂ છે કામકાજ। ભાદરવાના તડકામાં બધા વાંધાય બહુ પડી, બહુ તડકો ખાવો હોય નહીં, પણ આ તો જો કામ હોય એટલે તો તડકો ખાવો જ પડે। તો આ જો મારે લીમડામાં શેકલાનો તમને અવાજ સંભળાતો હશે, અને માળાય કેટલા છે હું તમને બતાડું, જો કેટલા માળા છે ને શીકલાય દેખાય જ છે, જો આ અમારે શેવડીનો વાડ બાજુમાં છે ને, એ વાડના જ બધા માળા બનાવેલા છે, વાડમાં એક પાંદડું સારું નથી રહેવા દીધું, જો આ બધા માળા છે, શીકલા જો જાય છે ને આવે છે, ઉઘરીના માળા કહેવાય ને આને તો, જો જો આપણે હવે મસ્ત મકાઈ વઢાઈ ગઈ છે, આ દેખાય છે પાથરા, તો ખાલી હારવાની રહેશે એટલે મારે ડાગળો ભરાઈ જાય, ઢોરને નીણ થઈ જાય બીજી, એટલે જો આ બાજુ ઘણી ખીરી વાટી લીધી, ને આ બાજુ તો હતી ને પહેલાં વાટી લીધી હતી, અને તો હવે માંડવી એટલે માંડવીમાં જો સોખી થઈ જાય માંડવી તે મકાઈ વઢાઈ જાય એટલે એના ઓલા હું મૂળિયા હોય ને, પછી માંડવી લેવા ટાણે થોડી કેવર આવે, એટલે કુણી કુણી હોય કા વાટી લેવી તો વાંધો ન આવે, પાકવા દેવી તો પછી માંડવી કાઢવા ટાણે કેવર આવે, એટલે જો મકાઈ વાટી લીધી છે તો હવે હારી લેવી મકાઈ હવે। જો અમારો ખાટલો આવી ગયો અહીંયા, એટલે ભૂંદણાની શિયાળે એની રંજાડ છે, એટલે ધ્યાન રાખવું આવવું પડે છે, જો ખાટલો જઈને તો તમને લાગતું જ હશે કે વાહુ આવવું પડતું હશે, એટલે વાહુ આવવું જ પડે ને, કેમ કે ભૂંદણાને એવું આવી જાય છે એટલે વાહુ આવવું પડે છે, ને રંજાડ બહુ જ થઈ ગઈ છે હમણાં કાં તો વધારે, માંડવીમાં જો કે પછી સાહજ ઉપાડે સીધા, નુકસાન ઘણું થઈ જાય એમ, તો આપણે જો માંડવીમાં કીધું ના આવી છીએ એટલે કાયમ કામ કરવા આવતા હોય, પણ છોડવો કોઈ દુંબાળે નહીં જ જોયો, પણ આ જોવે છે, જો આજ હારા બહુ થયા નથી, તો આપણે કાકાની વાડીમાં જઈને જોઈ જવી, એમને કાકા હારે જ વાવી હતી, પણ તો એને છે ને આમ પેલા ઉગી ગઈ, અમારે થોડીક ઊંડી માંડવી વહી ગઈ ને એટલે ઉગવા થોડીક કેવરાયું હતું, એટલે એલા વાળા છે મને
વાળો હેઠો રાખો તો ભી આવે, તો ભી આવી લો. હવે કાકા નો એલામ જોઈ જઈ માંડવી કેવી થઈ છે, નહીં લા કાકા નો એલામ ધારી દેખાય છે, ઘણા કોકડા થઈ ગયા છે, ખાય એવી થઈ ગઈ છે હું, એટલે આજે શેક એવી ન થયો, ઓળામાં હજી ઓળો થાય એવી નથી થઈ હજી, જો નહીં રણછાડે કાકા ની એને જેટલી કરે છે ને બોલપા, કારણ કે આપણે જે આટલા બેઠા નથી કોકા એટલે નહીં, અને કાકા ને તો એટલે અમાર પડામાં તો રણછાડ નથી, નહીં હજી તો નથી હજી આયા, કારણ કે આમાં ઓલી શિયાળ શું કે ઓલી શિયાળ તે શિયાળ નહીં ઓલી કેવું નામે નહીં આવડે, ઓલી કેવું કેવાય શિયાળિયાત કેવી શિયાળિયાત આવી જાય છે, અમે શિયાળિયા કેતા હતા અમારું હું ના પીપળ જાય હતી ત્યારે વાંચતે હું કેતા હોય શું ખબર, શેઠાડી શેઠાડી હા શેઠાડી અને શિયાળ એ બે નોખો નોખો થાય ને, બે નોખો થાય હા, તે ક્યારે જોઈ નથી લાગતી, ના ના શિયાળિયા તો જોયા છે તા, શેઠાડી નથી જોઈ કોઈ દિન, શિયાળિયા તો જો કે આવી જતા હોય છે, હવે કાકા માંડીમાં જોઈ જોઈ આપણે રંજાડ તો ઘણી થઈ ગઈ છે, આગળ હટા લાગે ભાવે એને ભાવે અમુક ને આમ મસ્ત ગોગડા ખાવ ને એટલે ફોલી ને સીધા એમને ખાઈ જવાના, એમ મસ્ત ગળહટા લાગે, હજી ઓળો ઓળો થાય એવી હજી માંડવી જ નથી થઈ, હજી પછી ઓળો બનાવશું આપણે, નહીં આય ક્યાં કાકા કહેતા હતા કે આય કાકા બે આમ બે ભારા બંધાય ને એટલી માંડવી ખાઈ નાખી હતી શેઠાડી, શેઠાડી એ અને આમ એને વાહે ઓલા હુંયા એવા હોય ને કાંટા જેમ, હા હા હવે ખબર પડી ઓલી વગાડે ને ઓલા હુંયા જેવા હોય ઈ, અને એને અડીને જઈ નહીં કે આપણે કઈ વગાડ દે નહીં, હવે ખબર વાળે તે લગભગ જોઈ જ નહીં હોય, જોઈ તો નહીં હોય પણ આમ વાતું સાંભળ્યું હોય એટલે ખબર હોય કેતા હોય બધા, એટલે મેં કરતો તો કે વાહુ માં જવાનું તો આપણે કામકાજ તો કઈ હોય નહીં, એટલે મેં આમ તો જોઈ જ નહીં ખાલી નામ જ સાંભળ્યું છે આવી હોય એમ, જો કાકા ની વાડી માં રંજાડ તો જો દેખાવા જ મળી છે, ઘણી રંજાડ થઈ ગઈ છે, નહીં લા જો આ દેખાય છે આ ખાલા, જો આ બાજુ આ ખાલા બધા દેખાય છે, આ શેઠાડીએ જ કર્યા છે, આ સીધા આમ જો સાહજ ઉપાડ્યા છે, નહીં એટલે શેઠાડી નું નુકસાન તો જો આમાં બીજે ઘણું દેખાય છે, રંજાડ જ કરેલી આમાં બીજે જો, અને પાછું ખાય હારું હારું હે, જો અહીંથી માંડી ના સાહસ શરૂ કર્યો છે, અહીંથી જો એ હાલાવી આ બધું આખો સાહ સમજો કેટલો હજી આગળ છે, જો તમાર વિસ્તારમાં શેઠાડા ને રંજાડ રંજાડ કરો છે કે નહીં કોમેન્ટમાં જરૂર બતાવી દો, હા અમારી ઘોડે અમારે જો કે ધ્યાન રાખવાનું આવી તો પછી આ લાગઠ આમ જો આગળ હજી કેટલા સા ઉપાડ લીધા છે, અહીંયા તો બે ત્રણ સા ઉપાડ લીધેલા છે આગળ, એટલે પછી હવે જો આમાં તો ના ઘડીક ના કેરે આવી જાય રાતે કાઈ, હા રાતે જોલું લેવું કે નહીં, નહીં જો આ તે તો કઈ જાગતી પોરે ન હોય જરાક જોલું ખાય કઈ છેડાડું બધું આ પૂહડીઓ આ, જો આ સા શરૂ થઈ ગયો છે આ અહીં લગીન છે, અને આ સા નાથી શરૂ થયો તાજી આગળ જો આપણે આયલા જઈએ એમાં સા દેખાય ઠેઠ છેઠ આખો દિન ઉપાડ લીધો છે, જો થોડાક દિવસ બધી માંડવી ઉપાડ લો, હવે એવો કાકાન છેઠો હોતો ને આવી જો છેઠ આખો દિન તો સા હોતો ને ઉપાડ લીધો, જો આ કેટલું નુકસાન કરી નાખ્યું છે, હજી આ મોલ બાજુ એ છે નહીં, હજી હામે ઓલી બાવડી દેખાય ને, ના હોય તો એક ગાડી બંધા ની એકલી માંડવી ઉપર લઈ, આજ તો હુગા ભાઈ ગાડી બાંધીને ગયા હોત ને ગાડી મામા મેળા આપણ ને લઈને ગયા, પણ એના થાયો ખોખા થઈ ગયા છે ને કુણા કુણા, હા એટલે વધારે આમાં રંજાડ કરે, જે આપણે વાંધો નહીં થાયો અમારે તો કે વાંધો નહીં આવે, પણ દેવાન શરૂ થાય ને એટલે ઉપાડશે, પણ આપણે અગાઉ ધ્યાન જ રાખી જશે, નહીં ધ્યાન રાખો તો એ ખાય જાય ને, કેટલી ધ્યાન રાખો,
જો સુરેશ દાદા આથમતા હોય નજારો જોવાની કેવી મજા આવે જો તમે જોઈ શકો છો એટલે આથમું આથમું કેવા મસ્ત દેખાય અને આમ વાતાવરણ મસ્ત સજાય અને નજારો મસ્ત દેખાય આમ સુરેશ દાદા આમ આથમતા હોય ને એટલે એનું આમ પૂરો કરીશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.